આ ભરેલા મરચા બનશે કમ્પ્લીટ। હા જો આમાં કોઠી છે, લીંબુ, ટોપરાનું ચૂરણ અને મીઠું, એનાથી આ બનાવેલા મરચાના ભજીયા બનશે। આને ચાલો આપણે આગળ ભજીયામાં મળશું। બટેકાની ચિપ્સ પાડી છે, જો આ ચિપ્સના પણ પતરીના બટેકા ભજીયા બનશે। આ બટેકાના ચૂંદાના ભજીયા બનાવવા માટે બટેકા ફોલી અને સારી રીતે મિક્સ આમાં પડે છે લીંબુ, મીઠું, મરચું, આદુ મરચાંની પેસ્ટ અને લીલા મરચાંની કટકી અને કોથમરી। આ પણ સરસ મજાના ગોટાના ચૂંદાના ભજીયા બનશે। તેની સાથે આ ચટણી છે ભજીયામાં ખવાતી। જો સરસ મજાની ચટણી બની કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી। ભજીયા બનવાનું તૈયાર થઈ ગયું છે, મરચાંના, પતરીના, મેથીના અને ચૂંદાના। આજુબાજુ પૂરીઓ ચાલુ છે। ત્રણેય મરચાંના, પતરીના, ચૂંદાના અને મેથીના। ચૂંદાના ભજીયા